નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી રહ્યા છીએ આપણે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના મોટા વડાળા ગામે. આપણે ખેડૂતોના રિવ્યુ લેશું, આ ટ્રેક્ટર અત્યારે ચલાવ્યું છે અહીંયા. આપણે ખેડૂતોના બધાના રિવ્યુ લેશું જેથી તમને પણ જાણકારી મળે કે કઈ રીતના ચાલે છે આ ગિરિરાજ નેનો ટ્રેક્ટર, કઈ રીતના આનો ઉપયોગ થાય છે, ચલાવવામાં કેવું છે, આ સુટેબલ છે બધાને કે નથી, શું છે, બળદ જેટલું કામ આપે છે કે નથી આપતું, બરાબર છે? બોલો કાકા, જાણા ચલાવીને કેવું લાગ્યું તમને? બહુ સારું લાગ્યું. ઓકે, કઈ આમાં પ્રોબ્લેમ, બીજા કઈ બળદ જેટલું કામ ના આપતું હોય એવું કઈ લાગે છે તમને? બળદથી જેટલું કામ થઈએ, બળદ જેટલું કામ આપે. ઓકે, બળદ કરતા સારું આપશે, બળદ કરતા ફાયદો થશે તમને? કે ચોમાસું ખેતી શું લાગે? ચોમાસું ખેતી આંતરખેડ માટે, આંતરખેડ માટે તો નાનું પડે, એ તો એ નો આલામાં આલે, પણ જણાવી શકો. ઇસ્યુમાં તો કઈ સુધારા નથી કર્યો, પછી આમાં હું હાકે ખેડું સાચો કે ભાઈ આમાં પ્રોબ્લેમ આવે ના? અત્યારે ટૂંકમાં આપણે ચલાવીને જે જોયું એમાં તમને બરોબર ઈ કમ્પ્લીટ છે. પછી આ હું શિયાળો ચોમાસુ સીઝનમાં આંતરખેડ કરી આપણે, એમાં કઈ સુધારા વધારે કરવો હોય હા, અને બાકી આપણે જે દેશી હાથી હાકી દેશી હાથી એમાં કઈ દેશી ઓજાર છે બધે, બધામાં સરળતાથી ટૂંકમાં તમારા જે હાથીમાં જે બળદ થી હલાવતા હતા એ બધા ઓજારામાં ફિટ થઈ જાય છે. બીજા નંબર બાવડા સિસ્ટમ નથી એટલે જેટલું આપણે આપણી રીતે હાકવું ને એટલે આમાં તમારે જેટલું બેસાડવું એટલું તમારી રીતના એ ડાયરેક્ટ હાઇડ્રોલિક કામ કરે છે. ડીઝલ માટે સારું સારું, અને 3 લીટર ડીઝલ માં હાઈન પડી જાય, જો 15 વીઘા નીકળી જાય તો નોર્મલ કહેવાય. એટલે 1 લીટર 300 રૂપિયા લે, 1 વીઘા ના 300 રૂપિયા લે, આ તમારે 250 થી 300 રૂપિયા માં આખો દિવસ ચાલે, હાઈન પડી જાય આખો દિવસ. 10 થી 12 વીઘા ની ખેતી આરામ થી કરી આપે. ના, વસ્તુ સારી છે, ખેડૂતોને અપનાવવા જેવી છે. હાઇડ્રોલિક દ્વારા અઘરું છે, મોટા ટ્રેક્ટર જે કોસ્ટલી પડે છે એની જગ્યાએ આ ટૂંકમાં સસ્તું, સરળ અને આધુનિક. અને ચોમાહામાં આનો ટોર નો લાગે, હા, ચોમાહાનો જે ઓલા મિની ટ્રેક્ટર હાકી છે ને આપણે, એનો ટોર વધારે લાગે સાના લેખમમાં, હા, અને આનો નો લાગે. બરાબર, અને ચલાવવામાં રબર ના વ્હીલ કરતા કેટલું સારું? સારું, તાકાત વધી જાય, તાકાત વધી જાય, રબર નો વ્હીલ છે ને એમાં ફરી જાય, આ ફરે નહીં, આ રાપની જેમ ખૂંચી જાય, વજન થી ફરી જાય, એન ટોર નો લાગે. બરાબર છે. વાળવામાં, વાળવામાં કઈ વાળવામાં તો પછી એની જે પ્રેક્ટિસ પડે ને સાહેબ, એમાં એ રીતે હાલે. આપણે વાળવામાં બીજી કોઈ મળતે જો આ ફોટો ઉપાડી તો તમે વેડી દો એટલે એ રીતે ફરી જાય. એ તો એ પાસે આકવા વાળા માથે રહીએ, સમજી ગયો. મારે જો સેલ ક્વોલિટી હોય ને એમ કે વળતું નથી તો એ ક્યાંથી પાકે? પણ તેના હાથી ઉપડું ના વૈરું, સમજી ગયા. એટલે એ તો એ પ્રેક્ટિસ માંથી આધાર રહીએ. બરાબર છે, સરસ, આભાર તમારો આપવા માટે, ધન્યવાદ.